ક્વેશ્ચન નંબર 2D 4 માર્ક્સનો તમને ક્વેશ્ચન પૂછેલો છે. 2019 વિન્ટરનું પેપર છે. 2019 વિન્ટર પેપર છે. ગુજરાતીમાં ડેટા પહેલાં એકવાર રીડ કરીને પછી આપણે ઇંગ્લિશ તરફ પણ જઈશું. 200 કિલોન્યુટનનો ફેક્ટર ખેંચાણ બળ વહન કરી શકે તેવી સિંગલ એંગલની ડિઝાઇન કરો. સૌથી પહેલાં શબ્દ હોવો જોઈએ તમારી સામે. કોની ડિઝાઇન પૂછી છે? સિંગલ એંગલની ડિઝાઇન કર્યો. ખાસ ડિઝાઇન તાણ સામર્થ્ય સમગ્ર આડછેદના યીલ્ડિંગ કોના માટે ડિઝાઇન કરવાની છે? એક તો યીલ્ડિંગ માટે અને બીજું રપ્ચરના કારણે. બરાબર, બે વસ્તુ તમને ફાઇન કરવી છે. અગર ઇંગ્લિશની અંદર ડેટા વાંચીએ તો ડિઝાઇન આ સિંગલ એંગલ, વન્સ અગેન તમે જોઈ શકશો સિંગલ એંગલ છે, એન્ડ ડિઝાઇન ફોર યીલ્ડિંગ એન્ડ રપ્ચર ઓફ ક્રિટિકલ સેક્શન. તો કોના માટે ડિઝાઇન કરવાની છે એ યાદ રાખવી જરૂરી છે, કારણ કે ડેટા તો તમને ઓલમોસ્ટ, અગર હું ડિઝાઇન ઓફ સ્ટીલ સ્ટ્રક્ચરની વાત કરું તો તમને મોસ્ટલી સૌથી પહેલાં તો ક્રિટિકલી આપણે ડિફાઇન એ જ કરવાનું છે કે એક્ઝેક્ટલી પૂછ્યું શું છે. બરાબર, તો સૌથી પહેલાં આપણે સિંગલ એંગલ ડિઝાઇન કરવાનો છે. કોના માટે વાત કરવાની છે? યીલ્ડિંગ અને રપ્ચર માટે. બોલ્ટ વેલ્યુ 45 આપેલી છે તમને M20 માટે, અને 200 જેટલો આપણે લોડ કેરી કરવાનો છે. તો જોઈએ સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે આપણે ફાઇન્ડ આઉટ કરી શકીએ. ટ્રાય કરશું આપણે ઇંગ્લિશ અને ગુજરાતી અને હિન્દી ત્રણે મિક્સ કરવાની, જેથી કરીને કોઈને પણ ડિફિકલ્ટી ના રહે. સો વેરી ફર્સ્ટ સ્ટેપ ફોર ધી એંગલ સેક્શન કે જે એજી રિક્વાયર્ડ છે. એજી એટલે કે ગ્રોસ એરિયા. એરિયા કેટલો રિક્વાયર્ડ છે? તો આપણે એટલું ખબર છે, કોઈ પણ સ્ટ્રેસ હોય ને, સ્ટ્રેસ, તો આપણે શું લખી શકાય? ફોર્સ બાય એરિયા લખી શકાય, P બાય લખી શકાય. તો હવે આપણી પાસે ફોર્સ P છે, આપણી પાસે સ્ટ્રેસ મેક્સિમમ કેટલી લઈ શકાય? તો કે 250 આપેલી છે. યીલ્ડિંગ કેટલી હોય છે? 250. તો અગર મારી પાસે આ બે છે તો એરિયા ફાઇન કરી શકાય. તો એરિયાનું ઇક્વેશન અગર લખવા જઈએ આપણે તો શું થાય? P બાય સિગ્મા. તો તમે જોઈ શકશો અહીંયા એના નોટેશન અલગ હોઈ શકે છે, કારણ કે ટેન્શન માટે છે T, ફોર્સના બદલે T, અને અહીંયા Fy એટલે કે યીલ્ડની કેપેસિટી તો કેટલી છે? કે 250 છે. તો આ વસ્તુ સમજાઈ ગઈ. અને આ જે 1.1 કર્યો છે એ શું છે? પાર્શિયલ સેફ્ટી ફેક્ટર છે તમારો. કેટલો છે? 1.10 ગામા M0 જેને આપણે કહીએ છીએ. અને આ ઇક્વેશન યાદ નથી રહેતું તો પણ તમારા માટે કંઈ અઘરું નથી. પેજ નંબર 32 ની અંદર આ વસ્તુ મળી જાય છે. તો આટલું કર્યા પછી એજી તમને મળશે, અને એ મળશે તમને 880, મતલબ કે 880 mm² મળ્યા. આટલું ક્લિયર? હવે તમે તમારી સાથે શું રાખશો? એક સ્ટીલ ટેબલ. અગર તમારી પાસે નથી સ્ટીલ ટેબલ તો મને નંબર તમને તમારી સ્ક્રીન ઉપર દેખાતા હશે, એ નંબર ઉપર વોટ્સઅપ કરી દેજો અને મને ખાલી એટલું કહેજો કે સ્ટીલ ટેબલ જોઈએ છે, તો હું તમને એની સોફ્ટ કોપી પ્રોવાઈડ કરી આપીશ. હવે આગળ વધી. એક્ઝામની અંદર એ તમારે લઈને જવાનું છે, એટલે એની પ્રિન્ટ તો તમારી પાસે હોવી જરૂરી છે. હવે વાત કરીએ. 880 mm² આવી ગયો, પરંતુ જે સ્ટીલ ટેબલ છે એની અંદર એરિયા છે ને સેન્ટીમીટર² ની અંદર આપેલો છે. સો વોટ વી હેવ ટુ ડુ, આપણે શું કરવું જોઈએ? સેન્ટીમીટર² માં એને કન્વર્ટ કરવાનું છે. તો એક સેન્ટીમીટરમાંથી કેટલા થાય? 10 mm થાય. કેટલા થાય? 10 mm. તો અહીંયા આપણે mm² છે, તો કેટલા ડિવાઈડ કરશું? ડિવાઈડ બાય 100. તો આના ડિવાઈડ કરી દો 100, તો તમને શું મળી જશે? 8.88 સેન્ટીમીટર². હવે પેજ નંબર 2 ની અંદર એક એવો સેક્શન, આવો એંગલ સેક્શન તમને દેખાશો, એ એવો સેક્શન જોવાનો છે કે જેનો એરિયા 8.8 કરતાં શું આપેલો હોય? વધારે. તો તમે જોઈ શકશો એક સેક્શન છે જ્યાં 8.96 સેન્ટીમીટર² દેખાય છે. કેટલો દેખાય છે? 8.96 સેન્ટીમીટર². જેની સામે તમે વેલ્યુ એની જોઈ શકશો કેટલી છે? 60/60/8 mm. તો આવી રીતે તમારે શું કરવાનું છે? સેક્શનને ચૂઝ કરવાનો છે. સૌથી વધારે કંઈ ઇમ્પોર્ટન્ટ હોય આ એક્ઝામ્પલની અંદર તો આ જ છે કે તમારે ચૂઝ કઈ રીતે કરવાનો છે. 8.8 તો એની આજુબાજુ જોવાનું છે સેક્શન. અને કઈ રીતે જોવાનું છે? એંગલ સેક્શન સિમિલર હોય. કેવો હોય? ઇક્વલ એંગલ સેક્શન કહેવાય. અને શું કહેવાય? ઇક્વલ એંગલ. જેથી કરીને આ વર્ટિકલ દેખાય છે એની લંબાઈ અને હોરિઝોન્ટલ દેખાય છે એની લંબાઈ બંનેની કેવી હોય? સરખી. બાકી તમારે થિકનેસ ત્યાં તમે જોઈ શકશો 8 mm પણ આપી હશે, 10 mm પણ આપી હશે. તો એમાંથી તમારે આપણે એવી સિલેક્શન કરવી છે કે જે એરિયા તમારો 8.8 કરતાં વધારે આવે. તો આ થઈ ગયું એજી માટેની વાત. હવે વાત કરીએ આપણે ફરી એ જ વખત યીલ્ડિંગ માટે આપણે વાત કરવાની છે. કોના માટે વાત કરવાની છે? યીલ્ડિંગ માટે. તો તમે આ જ ઇક્વેશનને ખાલી થોડુંક રીએરેન્જ કરી લો. આપણે હવે શું જોઈએ છે? ટીને સૂત્ર કરતાં બનાવો. અહીંયા એજી ઇન્ટુ Fy ડિવાઈડ બાય ગામા M0 લખી શકાય. તો તમે જુઓ, એજી ઇન્ટુ Fy ડિવાઈડ બાય ગામા M0. ક્લિયર છે?
ત્યાં ખાલી ઇક્વેશન આવું હતું, એજીના રિસ્પેક્ટમાં ઇક્વેશન હતું, તો એ જ ઇક્વેશનને આપણે અહીંયાથી પાછું ટ્રાન્સફર કરવાનું. ત્યાં ઇક્વેશન શું હતું એજીનું, તો કે ટી ડિવાઈડ બાય એફ વાય ઇન્ટુ ગામા M0. તો આ ઇક્વેશન હતું. બસ હવે અહીંયાથી તમને ટી જોઈએ છે તો ટીને સૂત્ર કરતા બનાવી દો એટલે તમારું કામ ઇઝી. એજી તમે 896 પ્રોવાઈડ કર્યો છે, એફ વાય કેટલો છે 250 જોઈએ છે, સોરી 250 છે, ગામા M0 1 સેકન્ડ 1.1, તો તમે કેટલો પ્રોવાઈડ કર્યો તો 203. પહેલાં તમને જે વેલ્યુ મળશે એ ન્યૂટનમાં મળશે, એને ડિવાઈડ બાય 1000 કરી દેશો એટલે તમને શું મળશે કિલો ન્યૂટનની અંદર, અને એ કેવો છે 200 કરતાં વધારે છે. સો એક કેસ તમારો સોલ્વ થઈ ગયો અને એ હતો યીલ્ડિંગ ફોર ક્રોસ સેક્શન. તો આ તમારું શું થઈ ગયું છે સોલ્યુશન પૂરું. હવે બીજા ક્વેશ્ચનની વાત કરીએ. ત્યાં ક્વેશ્ચનની અંદર પૂછ્યો હતો રપ્ચર ઓફ ક્રિટિકલ સેક્શન. તો રપ્ચર ઓફ ક્રિટિકલ સેક્શન, હવે એની વાત કરીએ. એનું ઇક્વેશન પહેલાં તો છે શું, TDN 0.9 ANC FY upon ગામા M1. અને આ ઇક્વેશન કઈ જગ્યાએ મળશે તમને, પેજ નંબર 32-33 ની આસપાસ મળી જશે. કોડની અંદર 32-33 ની આસપાસ તમને આ ઇક્વેશન મળી જશે. 0.9 ANC FY ગામા M1 અને અહીંયા છે બીટા, આ આપણે કેલ્ક્યુલેટ કરવો પડશે A0 FY upon ગામા M0. તો હવે જોઈએ વન બાય વન એક એક વેલ્યુ સાથે વાત કરીએ. આ ઓલરેડી મેં તમને વાત કરેલી છે, આ વેલ્યુ વાત કરેલી છે. અહીંયા તમે યાદ હો તો અને આપણે જી લખતા હતા, શું લખીએ છીએ જી. એ કયા વિડીયોની અંદર સમજાવેલું છે, 2019નો જે 2 માર્ક્સના ક્વેશ્ચન છે એની અંદર મેં વાત કરેલી છે. 35 ક્યાંથી આવે છે જી વેલ્યુ, તો 60 ની સામે કેટલા છે 30 છે, તો જી વેલ્યુ કેટલી રહેશે 35 રહેશે. આ એટલે આપણે શીખવાનું હતું ત્યાં. હવે વાત કરીએ બી સોરી ઓમેગા લખો યા ડબલ્યુ કયો જે કયો એ, પરંતુ શિયર લેગની વેલ્યુ BS અહીંયા પણ કાઉન્ટ કરવો પડશે. કેમ કાઉન્ટ કરવો પડશે આગળ તમને બતાવું છું. પહેલાં BSની વાત કરી લઈએ તો BS શું આવશે, શિયર લેગ ત્યાં સમજાયું છે 60 પ્લસ જી એટલે કે 35 માઇનસ એની થિકનેસ, તો કેટલા આવ્યા 87 mm. હવે વાત કરું તમને એની જરૂરિયાત શા માટે પડશે. હવે જે બીટા બતાવ્યો છે ને ઇક્વેશનની અંદર મેં, આ બીટા, ધીસ બીટા વિલ બી 1.4. આ પણ તમે એ જ પેજ નંબર 33 ની આસપાસ જોઈ શકશો. ઇક્વેશન આપેલું છે કોડમાં, તમારે યાદ કંઈ નથી રાખવાનું. 0.076 W બાય ટી FU બાય FY બાય FY છે આ, અને આ છે FU BS અપોન LC. તો BS તો તમને 87 મળી ગયો. LC હું તમને અહીંયા નીચે બતાવું છું. W એટલે કે એની લેન્થ કેટલી છે 60 mm છે નીચે, થિકનેસ છે 8 mm, 250 બાય 450 સોરી 410. હવે વાત કરીએ BS અને LCની. તો LCની વાત કરું તો LC એટલે શું છે, તમારી પાસે જેટલા બી નંબર ઓફ બોલ્ટ છે, કેટલા નંબર ઓફ બોલ્ટ તમને આપેલા છે અહીંયા, સૌથી પહેલાં એ આપણે આઈડેન્ટિફાઈ કરવું પડે. નંબર ઓફ બોલ્ટ્સ કંઈ આપ્યા છે, એઝ્યુમિંગ સિંગલ રો વિથ M20 બોલ્ટ્સ, અને બોલ્ટ વેલ્યુ આપી છે પણ નંબર ઓફ બોલ્ટ્સ નથી આપ્યા. તો કઈ રીતે ફાઇન્ડ કરશું આપણે, સૌથી પહેલું કામ નંબર ઓફ બોલ્ટનું. તો નંબર ઓફ બોલ્ટ ફાઇન્ડ કરવા માટે શું કર્યું, 200ની લોડ છે, એકની કેપેસિટી કેટલી છે 45, તો 200 બાય 45 કરશો તો એપ્રોક્સિમેટલી કેટલા મળશે 4 પોઈન્ટ સમથિંગ મળશે, પણ આપણે 4 પોઈન્ટ સમથિંગ લઈ શકાશે નહીં એટલે 5 લીધા. હવે LC એટલે શું, કે અગર આવા 5 છે મારી પાસે બોલ્ટ આવા, તો આ જે વચ્ચે જે જગ્યા બને છે, આ જગ્યા તો તમે જોઈ શકશો કેટલી બને છે 1 2 3 and 4. તો પહેલાં તો 4 લીધા, કારણ કે જેટલા બોલ્ટ હશે એનાથી એક જગ્યા ઓછી હશે. અચ્છા, એ જગ્યા એટલે શું, તો કે એને કહેવાય પીચ. તો પીચનું ઇક્વેશન મેં તમને સમજાવેલું છે 2.5D. બે માર્ક્સના જે ક્વેશ્ચન છે 2019નું પેપર હોય કે 18નું પેપર હોય ચેક કરી લેજો, એની અંદર વસ્તુ લખેલી છે ખાસ આ. તો હવે વાત કરીએ તો એ પીચ 4x50, તો 200 થઈ ગયું. બસ કિંમત મૂકી દો એના અંદર અને તમારો જવાબ રેડી છે. પહેલાં આ બધાનું કેલ્ક્યુલેશન કરવાનું અને ત્યારબાદ જ એને 1.4 માંથી માઇનસ કરતા જજો, જેથી કરીને તમને વેલ્યુ મળી જશે ગ્રેટર દેન 0.7. તો 1.25 એ 0.7 કરતાં વધારે હોવા જોઈએ. અગર વધારે નથી આવતા તો મેક્સિમમ તમે શું લઈ શકશો 0.7 લઈ શકશો. હવે ઇક્વેશનની અંદર કિંમતો મૂકી દઈએ. હવે એની અંદર ANC હતો અને A0 હતો. તો લેટ સપોઝ હવે એની વાત કરી લઈએ. ANC શું છે, ANC એટલે શું, નેટ. એનનો મતલબ શું થાય, નેટ એટલે કે લેટ સપોઝ કે આ મારો એરિયા છે, એમાંથી આ મારે વચ્ચે શું છે હોલો પાર્ટ છે, એટલે કે હોલ છે, મતલબ કે ત્યાં બોલ્ટ છે એટલે હોલ છે. તો એને હું શું કરવું પડશે, મારે માઇનસ કરવો પડશે. શું માઇનસ કરવો પડશે, આ હોલ માઇનસ કરવો પડશે. તો હોલનો ડાયામીટર 20 આપેલો છે, પણ ડાયામીટર ઓફ હોલ હંમેશા કેટલો હોય 2 mm એક્સ્ટ્રા હોય.
બોલ્ટના ડાયામીટર કરતાં. તો અહીંયા માઇનસ કેટલા કર્યા 22. સૌથી પહેલાં 60ની હાઇટ છે એમાંથી આપણે થિકનેસ અડધી બાદ કરી માઇનસ કરી, દેટ મીન્સ 8/2. પછી 22 શાના બાદ કર્યા તો કે વોલ્ટના બાદ કર્યા, અને થિકનેસ આની કેટલી છે એરિયા ફાઇન કરવો છે તો મલ્ટીપ્લાય કોના વડે કરવા પડે થિકનેસ જોડે. સો ધીસ ઇઝ 272 mm². એવી જ રીતે ગ્રોસ એરિયા, જીનો મતલબ થાય ગ્રોસ એરિયા, ગ્રોસનો મતલબ કે ટોટલ એરિયા. હવે અહીંયાથી જે માઇનસ કર્યું તો એ માઇનસ કરવાની નથી આવતી, ખાલી આ જ વેલ્યુ તમારે યુટિલાઇઝ કરવાની છે, વેલ્યુ યુઝ કરવાની છે. તો 60 - 8/2 × 8 આ મળી ગયા 448. તો હવે બસ આ વેલ્યુ તમે અહીંયા પુટ કરી દેશો એટલે તમને શું મળી જશે, આન્સર્સ 272 છે. આ તમે ફાઇન કર્યો 448. ગામા M0 કેટલો લેશો તો કે 1.1 લેશો, અને ગામા M1 કેટલો લેશો 1.25. FY અને FU એ બે વસ્તુ ખાસ જોજો. અહીંયા આવશે એ કયો આવશે FU આવશે, ને અહીંયા આવશે એ કયો આવશે FY આવશે. FY 250 છે અને FU છે એ કેટલો છે 410. ક્લિયર? એ વસ્તુમાં ભૂલ થાય નહીં. તો તમે જોશો તો આન્સર તમારો ટોટલ કરીને લખશો એટલે 10⁻³ માં ન્યૂટનની અંદર આવશે, જેને અગર કિલોન્યુટનમાં કન્વર્ટ કરશો તો 207 કિલોન્યુટન થશે, જે 200 કિલોન્યુટનની કેપેસિટી આપણે રિક્વાયર્ડ હતી એનાથી વધારે આવે છે, જેથી કરીને આ શું થઈ જાય છે તમારો સેક્શન ઓકે થઈ જાય છે. તો આ એક્ઝામ્પલ થઈ ગયો, રિપીટ કરીને તમે ફરી એક વખત જોઈ લેજો જેથી કરીને તમને ભૂલ ના પડે, અને શક્ય બને તો તમારી નોટ્સ એક રેડી કરી રાખજો જેની અંદર આ વેલ્યુઝ લખતા જજો, જેથી કરીને તમને એક્ઝામ ટાઈમે ઘણી બધી મુશ્કેલીઓ ના પડે. આઈ હોપ કે તમે વિડીયો સારો લાગશે, અને જો સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ ધીસ વિડીયો.